नमस्कार विद्यार्थी मित्रों, सरस्वती शिशुकुंज में आप सर्वे नु हार्दिक स्वागत करूँ छू। धोरण 10 विषय संस्कृत में आज आप रिविजन स्टार्ट करीशू। आम तो लाइव लैक्चर आए से एनी अंदर आप ग्रामर विभाग रिविजन की शुरुआत कर दीधी है। आजना वीडियो अंदर आप चेप्टर जो है चेप्टर आप रिविजन करीश। विद्यार्थी मित्रों, तमारी दरेकनी पास पेपरनु माळखुं आवी गयुं छे। पेपरनु माळखुं तमे बराबर जोयुं हशे। ए पेपरनु माळखुं बोर्डनी परीक्षानी पेटर्न प्रमाणे छे। बोर्ड परीक्षा अनुसार ज पेपरनु माळखुं नक्की करायेलुं छे अत्यारे। एटले आपणे अत्यारे बोर्डनी तैयारी करे छे एवुं मानीने रिविजन की शुरुआत करीशू। पेपर नी अंदर जो तमे जो तो 5 सेक्शन छे, 16 मार्क्स ए बी सी डी अने ई सुधीना 5 सेक्शन छे। एमां आजे आपणे सेक्शन ए मात्र ने मात्र सेक्शन ए नुं रिविजन करीशू। जे तमारे एम कहेवाय के गद्य विभाग छे। गद्य विभाग नी अंदर मुख्यतः चार एक पार्ट छे बेटा, जीवा के बे पांच छो अने नौ आ चार गद्य पाठ है। बे पांच छो अने नौ तो आ चार जेटला गद्य पाठ में थी 16 मार्क्स नो सेक्शन ए तमारो पूछाई सके। 16 मार्क्स नो सेक्शन ए आ चार पाठ आधारित हशे। तो एनी खास करीने तैयारी करवी ए जरूरी छे बेटा। बीजी वस्तु, आजी मतलब कि अनुवाद ने आते बधु तो हूँ ना लई सकूँ, पण मात्र संस्कृत अने गुजराती प्रश्नों आ बे नु रिविजन आजे आपणे आ वीडियोनी अंदर जोईशुं। पहेलो जे बीजो पाठ छे, बीजा पाठमां जे संस्कृत प्रश्नों छे एनी अंदर संस्कृत प्रश्नों में पहलो प्रश्न है, जलाशय के त्रयाः मत्स्याः वसन्ति स्म। प्रश्न कदाच पूछाय तो जवाब लिखी सकाय कि जलाशय अनागत विदाता प्रत्युत्पन्नमति यद भविष्य चेती त्रयाः मत्स्याः वसन्ति स्म। आ त्रण माछलीओ रहती होती। अपरेद्यु गिवरे जलाशय किम क्षिप्तम। अपरेद्यु गिवरे हे जलाशय चालम क्षिप्तम। कौद्रो मत्स्यो जलाशय एवं स्थितो प्रत्युत्पन्नमति यद भविष्य च इति द्रौ मत्स्यो जलाशय एवं स्थितो। जालात अपसारित प्रत्युत्पन्नमति कीदृशम नीरम प्रविष्ट। झाड़मांथी फेंकी दीवायेल प्रत्युत्पन्नमति केवा पानी में प्रवेश करे छे। गुजराती में एवं कही शकाय एम तो जालात अपसारित प्रत्युत्पन्नमति गंभीरम नीरम प्रविष्ट, ऊंडा पानी में प्रवेश करे छे। कहा मत्स्य गिवरे व्यापादिता, कई माछलीनो माछीमारो शिकार करे छे। तो ए छे यद भविष्य नामना मत्स्य गिवरे व्यापादिता। बराबर, तो अहीं चार एक पांच एक जेटला प्रश्नों छे संस्कृत में, ए तमारे बहुत सरस रीते तैयार करवाना। बराबर, एक प्रश्न खास करीने एवो छे के जलाशय के त्रयः मत्स्याः वसन्ति स्म मोटे भागे पूछाय छे। आईएमपी जेवुं छे, जरा ध्यानमां राखीने तैयारी करशो। पछी एमां गुजराती प्रश्नो बेटा आपेला छे। गुजराती प्रश्नोमां अहींया प्रश्न नंबर 2 थी अहींया शुरुआत करी, एक प्रश्न बाकी रही जाय छे, आ पीडीएफमां नथी लीधो एम। ए प्रश्न एवो छे कि सरोवरने जोईने माछीमारोए शो विचार कर्यो। प्रश्न बहु इम्पोर्टेंट छे, आईएमपी छे। सरोवर जोईने माछीमारोए शो विचार कर्यो, प्रश्न अहीं नथी। अच्छा, हूँ तमने एक वात कहूँ तो अहीं प्रश्न अने उत्तर बंने साथे में लई लीधा छे, कारण कि केटलाकनी पासे कंई साहित्य होय ना होय अथवा तो अगाउ पण आपणे चाली गयुं छे अने कोई लख्युं होय ना लख्युं होय तो अहीं एक तैयारीना भाग रूपे आ पीडीएफ तमने काममां आवशे। आ वीडियो जेनी अंदर गुजराती संस्कृत प्रश्नों जवाब सहित मैं अँ आवरी लीधा से,
જેથી કરીને તમને તૈયારી કરવામાં અનુકૂળતા રહે માટે બરાબર એટલે તમારી પાસે જો કોઈ અન્ય સાહિત્ય ના હોય નોટબુકમાં કદાચ ના લખાયું હોય કોઈ કારણવશ તો આની અંદર જોઈને સંસ્કૃત અને ગુજરાતી પ્રશ્નોની તમે સારી રીતે તૈયારી કરી શકશો ઓકે હવે ગુજરાતી પ્રશ્ન જોઈએ કે સરોવર જોઈને માછીમારોએ શું વિચાર કર્યો તો આની અંદર એવો જવાબ છે કે સરોવર જોઈને માછીમારોએ વિચાર્યું વાહ આ સરોવર તો ઘણા બધા માછલાઓવાળું છે ક્યારે આવું સરોવર આપણે જોયું નથી આપણે જોયું નથી તો આજે આપણા આહારની વ્યવસ્થા થઈ ગઈ છે આવતીકાલે અહીંયા આવીને માછલા કાચબા વગેરેનો આપણે મારી નાખીશું આમ આ માછીમારો વિચાર કરી રહ્યા છે માછીમારોનું વચન સાંભળીને માછલાઓએ પરસ્પર એકબીજાને શું કહ્યું તો માછીમારોનું વચન સાંભળીને વજ્ર જેવું કઠણ વચન સાંભળીને માછલાઓએ પરસ્પર એકબીજાને કહ્યું કે માછીમારોની આ વાત સાંભળી હવે આપણે શું કરવું એમ બરાબર એકબીજાને પૂછવા લાગે કે હવે આપણે શું કરીશું આ લોકો તો આવતીકાલે સવારે આવશે આપણો સ્વીકાર કરશે તો હવે આપણે કરવું તો કરવું શું અનાગત વિતાતાએ પોતાનો કયો મત દર્શાવ્યો તો અનાગત વિતાતાએ પોતાનું મત દર્શાવતા કહ્યું કે ખરેખર સવારના સમયે માછીમારો અહીં આવીને માછલાઓનો વિનાશ કરશે હવે અહીં ક્ષણવાર રહેવું એ આપણા માટે યોગ્ય નથી આપણે રાત્રે જ કોઈ નજીકના સરોવરમાં જવું જોઈએ હું તો અત્યારે જ બીજા સરોવરમાં જાઉં છું આમ અનાગત વિતાતા એ પોતાનો મત પેલા બંને માછલાઓને જણાવે છે પ્રત્યુત્તરમાંથી અન્ય જળાશયમાં જવાનું કેમ માંડી વાળ્યું તો પ્રત્યુત્તરમાંથી કહે છે કે ભવિષ્યને માટે પ્રમાણનો અભાવ હોવાથી મારે ક્યાં જવું એમ આવી પડેલી પરિસ્થિતિમાં કરવા યોગ્ય હોય તે કરવું જોઈએ કહેવા અને વળી કહેવાયું છે કે આવી પડેલી આફતનો જે નિવેડો લાવે છે તે માણસ જ બુદ્ધિમાન છે આવું વિચારીને તે બીજા સરોવરમાં ગયું સરોવર છોડવા અંગે યદ ભવિષ્ય શું માને છે યદ ભવિષ્યનો કહે છે કે ફક્ત માછીમારોની વાત સાંભળીને બાપદાદા વખતના જળાશયને છોડી દેવું એ આપણા માટે યોગ્ય નથી જો આયુષ્ય નષ્ટ થવાનું હશે તો બીજી ગયેલાઓનું મૃત્યુ પણ થવાનું જ છે અને કહેવાયું છે જે ન થવાનું હોય તે નહીં જ થાય જે થનાર હશે તો તે બદલાશે નહીં આમ ચિંતારૂપી વિષને હરનારા આ ઔષધને સેવન આ ઔષધનું સેવન તમે કેમ કરતા નથી હવે આ વાર્તામાંથી બોધ એમ એટલે આ જે છે ને યદ ભવિષ્યો વિનશ્યતિ વાર્તાનો આ જે બોધ આની અંદર હા યદ ભવિષ્ય વાર્તાનો બોધ મતલબ કે આ એક વિવરણાત્મક નોંધરૂપે પણ પૂછાય છે આપણા પ્રશ્નપત્રની અંદર પહેલો જે છે પ્રશ્ન વિભાગીમાં એ ગદ્યાનુવાદ છે પછી ગુજરાતી સંસ્કૃત પ્રશ્નો છે છેલ્લે એમ કહેવાય કે વિવરણાત્મક નોંધ પણ બે માર્ક્સની આવે છે તો આ વિવરણાત્મક નોંધ આવી શકે એમ છે યદ ભવિષ્ય વિનશ્યતિ વાર્તામાંથી આ બોધ મળે છે કે જે આવ્યો નથી તેને અટકળ કરનારો અને જેની બુદ્ધિ ત્વરિત નિર્ણય લેનારી છે તે બંને સુખપૂર્વક જીવી છે પરંતુ જે વ્યક્તિ ભવિષ્યમાં થનાર છે તે ભલે થાય એવી વિચારધારાવાળો છે આળસોને નિરુદ્યમે છે એનો વિનાશ થાય છે ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓનો ઉપાય આપણે અગાઉથી વિચારવો જોઈએ અને મુશ્કેલી આવી પડે ત્યારે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને તેમાંથી માર્ગ શોધવો માત્ર નસીબને આધારે બેસે રહેનાર આળસુ અને નિરુદ્યમી સદા ભવિષ્ય યદ ભવિષ્ય માછલાની જેમ વિનાશ થાય છે વિદ્યાર્થી મિત્રો આ જે વિવરણાત્મક નોંધ છે એને અલગ રીતે પણ લખી શકાય આ જે વિવરણાત્મક નોંધ છે એને અલગ રીતે પણ લખી શકાય એની અંદર એવું લખી શકાય કે શીર્ષક પ્રસ્તાવના રૂપે એક પ્રસ્તાવના આપણે બાંધી શકીએ યદ ભવિષ્ય વિનશ્યતિ આ ગદ્યાંશ પંચતંત્ર અને હિતોપદેશમાંથી લેવામાં આવેલો છે પંચતંત્રના રચયિતા પંડિત વિષ્ણુ શર્મા છે અને હિતોપદેશના રચયિતા નારાયણ પંડિત છે આ બંને ના ગ્રંથમાંથી હિતોપદેશ અને પંચતંત્રમાંથી આ નાનકડી વાર્તા અહીંયા સંકલિત કરીને રજૂ કરવામાં આવી છે
જેમાં યદ ભવિષ્ય, પ્રત્યુત્પમતિ અને અનાગત વિતાતા આ ત્રણ માછલાઓની વાત કરવામાં આવી છે. ત્રણેયમાંથી આપણને અલગ બોધ મળે છે. યદ ભવિષ્ય પહેલું છે અનાગત વિતાતા, કે જે આવ્યું નથી તેનો વિચાર કરનાર છે. મતલબ કે જીવનમાં જ્યારે કોઈ મુશ્કેલી આવી નથી, જ્યારે જીવનમાં ગુજરાતીમાં કહેવત છે કે પાડ મતલબ કે આગ લાગે ત્યારે જો આપણે કૂવો ખોદવા જઈએ તો મેર ના આવે. જો કદાચ શંકા હોય તો આપણે પહેલેથી કૂવો ખોદી રાખ્યો ને તો એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો અનાગત વિધાત આવું હતું, પહેલાંથી ઉપાય વિચાર રાખનાર હતું. એટલે આપણે પણ જીવનમાં આવું વિચારવું જ જોઈએ કે જીવનમાં પહેલાંથી આપણે વિચાર કરી રાખવો જોઈએ કોઈ મુશ્કેલીનો શંકા આપણને જો લાગે તો. બીજી છે પ્રત્યુત્પન્નતી, જે ત્વરિત નિર્ણય લેવાની બુદ્ધિવાળો છે. કે જીવનમાં મુશ્કેલી આવે છે કોઈ વાર, અચાનક મુશ્કેલીઓ અચાનક આવે, આપણને એનો કોઈ અણસાર પણ હોતો નથી, તો એવા સમયે મુશ્કેલીઓથી ગભરાય ન જતાં આપણી બુદ્ધિનો યોગ્ય ઉપયોગ કરીને એમાંથી સમાધાન શોધવાનો આપણે પ્રયત્ન કરવું, નાસીપાસ ના થઈ જવું, એમ આ બુદ્ધ મળે છે પ્રત્યુત્પન્નમાંથી. અને યદ ભવિષ્યમાં, જે ભવિષ્યમાં હશે થશે આવું માનનાર છે. આવા માણસનો હંમેશા વિનાશ જ થતો હોય છે. એટલે આપણે ક્યારેય જીવનમાં એવું નહીં માનવું, જીવનમાં હશે નસીબમાં હશે તે થશે. ક્યારેક નસીબ એ આપણા હાથમાં હોય છે, નસીબ બનાવવું એ આત્મા આપણા હાથમાં હોય છે. આપણો પુરુષાર્થ એવો હોય, આપણો પ્રયત્ન એવો હોય તો ચોક્કસપણે આપણે એમ કહેવાય કે આપણા નસીબને આપણે બનાવી શકતા હોઈએ. તમે અત્યારે વિદ્યાર્થી જીવનમાં છો, તમે એવું છો કે તમારું નસીબ શ્રેષ્ઠ બનાવવું છે, તમારે શ્રેષ્ઠ બનવું છે, તો એના માટે અથાગ મહેનત અને પરિશ્રમ અભ્યાસમાં તમે જો કરો તો ભવિષ્યમાં કોઈક મોટા અધિકારી કે ક્લાસમાંનો ઓફિસર તમે બની શકો ચોક્કસપણે. એમાં કોઈ પણ બાધા નડી ન શકે. પણ શરત એટલી છે, તમારામાં અદમ્ય ઝંખના હોવી જોઈએ કે મહેનત કરવાની એક તાકાત હોવી જોઈએ, તો તમે આ કામ કરી શકો. તો બેટા આ વિવરણાત્મક નોંધને આ રીતે પણ લખી શકાય. આ ઉપરાંત આ પાઠમાંથી એવી પણ પૂછાય કે અનાગત વિધાતા નામની માછલી, પ્રત્યુત્પન્નમતી નામની માછલી, બરાબર, કે યદ ભવિષ્ય નામની માછલી, આ ત્રણ માછલીઓનો અલગ અલગ પણ વિવરણાત્મક નોંધ પૂછાય તો તમારે એ રીતે વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરવો, બરાબર. ઓકે, હવે આ બીજા પાઠનું આપણે જોયું. હવે એના પછી પાઠ નંબર 5 આવે છે બેટા, ગદ્ય પાઠ નંબર 5. એના સંસ્કૃત જે પ્રશ્નો છે એ સંસ્કૃત પ્રશ્નોની અંદર જોઈએ તો 5મા પાઠના સંસ્કૃત પ્રશ્નોમાં જોઈએ તો અહીંયા આપેલું છે કે ઓકે, 5મા પાઠના જે સંસ્કૃત પ્રશ્નો છે એની અંદર પહેલો સંસ્કૃત પ્રશ્ન એવો છે કે શ્રેષ્ઠી પુત્રસ્ય નામ કિમ આસીત, તો શ્રેષ્ઠી પુત્રસ્ય નામ શક્તિકુમાર આસીત. પ્રશ્ન યાદ રાખજો, ખાસ આવી એવો છે. દેશાના ભ્રમણ એકદા શક્તિકુમાર પુત્ર સમાગત, દેશાના ભ્રમણ શક્તિકુમાર એકદા કાવેરી તીરપતને સમાગત. શક્તિકુમાર વિરલભૂષાણામ કુમારી કુત્ર અવશ્યત, શક્તિકુમાર વિરલભૂષાણાનામ કુમારી કૂપે અપશ્ય ત, ક્યાં જોઈએ છે, કૂપે મતલબ કે કૂવા આગળ. આ ત્રણ પ્રશ્નો અહીંયા લીધા છે. બે એક પ્રશ્નો બાકી રાખ્યા છે મેં અહીંયા, પણ એ તમારી ટેક્સ્ટબુકમાં જોઈને તૈયારી કરવાની. એવું જરૂરી નથી અહીંયા હું લેવું છું એટલા જ પ્રશ્નોની તમે તૈયારી કરશો, બધા જ પ્રશ્નોની તમારે સ્વાધ્યાયની અંદર જે પણ પ્રશ્નો આપેલા છે બધાની તમારી તૈયારી કરવાની રહેશે. શક્તિકુમાર 22મા વર્ષનો થતાં શું વિચારે છે, તો શક્તિકુમાર 22 વર્ષનો થતાં આમ વિચારે છે કે પત્ની વિનાના જીવનમાં અને ગુણરહિત પત્નીવાળાને સુખ હોતું નથી, તો કેવી રીતે હું ગુણવાન પત્નીને પ્રાપ્ત કરી શકું, બરાબર ને. પત્ની વગરના જીવનમાં અને યોગ્ય ગુણવાન પત્ની વગરના જીવનમાં સુખ હોતું નથી, તો કેવી રીતે હું ગુણવાન પત્નીને પ્રાપ્ત કરી શકું. આ એક બહુ મોટો પ્રશ્ન એને મગજમાં ઉપસ્થિત થશે આ વિશે, કેવી રીતે ગુણવાન પત્નીને મેળવી શકું એમ.
कोई ना कपाड़े तो सिम्बोल नहीं कि स्टीकर नहीं लगेला कि आ गुणवान पत्नी से एने ओळखो तो केवी रीते ओळखो एम आ एक बहु मोटो प्रश्न शक्ति कुमार ने सतावी रह्यो छे। गुणवती कन्या की परीक्षा माटे शक्ति कुमार की योजना शू थी एम तो गुणवती कन्या की परीक्षा माटे शक्ति कुमार की योजना हती कि अनुरूप कन्या ने जोईने तेने एक प्रस्त डांगर थी संपन्न आहार करावी शके सके के नहीं ते पूछवू हतुं। परीक्षा ये थी कि कोई कन्या ने रूप थी गमे तो पछी एने एक किलो जेटली डांगर आपी। हा बेटा अहीं शब्दों अलग है हूँ जो बोलूँ छे ए शब्दों में तमे लखो तो पण चाले। एक किलो डांगर माथी जे विविध प्रकार की वानगी बनावी ने पोताने जमाड़े ने आवी एक योजना एने बनावी। तीजो प्रश्न छे कन्या शू वेचे छे अने तेनाथी शू मेळवे छे तो कन्या सर्वप्रथम जी शक्ति कुमार पासेथी डांगर मळी छे ए डांगरमांथी छूटा पड़ेला फोतरा कन्याए दासी द्वारा सोनी ने वेच्या अने एमांथी जे धन मळ्युं एमांथी लाकड़ा मेळव्या। लाकड़ा मेळव्या बाद शू कर्युं घरे लाव्या चोखा रांधवा मूक्या। चोखा रंधाई गया बाद लाकड़ा पाणीथी थारी दईने मतलब कि जे कोळसा पड्यो ने ए कोळसाने जरूरियातवाळाने मोकली अने वेचीने अने ए कोळसा वेच्या बाद जे धन मळ्युं ने ए धनमांथी शाक घी दही अने तेल वगैरे जेवी जे रसोई बनावा माटे जरूरी जे सामग्री हती बरो ए बधी सामग्री आ कन्या कोळसामांथी मळेला ए पैसाने खरीदी करी लावे छे। चौथो प्रश्न छे बेटा किस कन्याए शक्ति कुमार की भोजन रुचि केवी रीते वधारी। कन्याए शक्ति कुमार की भोजन रुचि केवी रीते वधारी तो शक्ति कुमार जमतो हतो त्यारे कन्याए वच्चे वच्चे विविध खाद्य वानगीओ वगैरह पदार्थों सुरुचिपूर्ण वर्णन करीने शक्ति कुमार ने भोजन रुचि वधारी। जमवा बेसाड़े से अलग अलग वानगीओ पीरसे से अलग अलग वानगीओं वर्णन करे से कि आ लाड़ू बहुज मस्त बनया से चोखा घीवाड़ा से बरो आ वस्तु बहुज सरस है आ स्वाद बहुज स्वादिष्ट बन्यु से आम अलग अलग वनगीओनु वर्णन करीने शक्ति कुमार ने भोजन रुचि वधारी बराबर। शक्ति कुमारे सेनाथी आक्रोश थईने कन्यानी सामे विवाहनो प्रस्ताव रजू कर्यो। क्यों एवं कारण हतुं कि शक्ति कुमार एनाथी आकर्षित बन्यो एम तो एक पोतानी गुण संपत्ति वडे एक प्रस्त डांगरमांथी कन्याए शू कर्युं कन्या गुणवान हती ए कन्याए मात्र एक ज किलो डांगरमांथी विविध वानगीओ वाळो स्वादिष्ट भोजन बनावी ए मेहमान ने मतलब कि अतिथि ने शक्ति कुमार ने संतुष्ट करवानी कुशलता जोईने आकर्षायेला शक्ति कुमारे तेनी सामे विवाह माटेनो प्रस्ताव रजू कर्यो। सादा शब्दों में लखवू होय तो बेटा लखी शकाय एवुं कि एक किलो डागर माथी विविध वानगीओ बनावी आ वानगीओ ने स्वादिष्ट वानगीओ हती एटले जमता शक्ति कुमार ने एना स्वादनो अनुभव थाय छे अने आवी आ कुशलता ने कारणे शक्ति कुमार एनी तरफ आकृष्ट थाय छे अने आ शक्ति कुमार मतलब कि एने विवाह माटेनो प्रस्ताव रजू करे छे बराबर। आटला गुजराती संस्कृत प्रश्नों छे साथे साथे आ पाठ में बेटा विवरणात्मक नोंध पण आपेली छे। मैं तमने अगाउ कह्युं ने कि सेक्शन ए में विवरणात्मक नोंध पण बे मार्क्सनी पूछाय छे तो अहींया कदाच आवी विवरणात्मक नोंध पूछाय पण सके कि शक्ति कुमारनी कन्या परीक्षा योजना तो प्रस्तावना रूपे एकाद लीटी लखी शकाय कि गुणवती कन्या नामना गद्य में शक्ति कुमार नो पात्र लेखन करवामां आव्युं छे जेनी अंदर शक्ति कुमार पोताना लग्न माटे कन्या ने शोधवा माटे एक परीक्षा नुं आयोजन करे छे अने ए परीक्षा अनुसार शक्ति कुमार ने गुणवती कन्या साथे परवणुं हतुं आथी एने कन्या ने शोधी काढवा माटे एक परीक्षा लेवानी योजना बनावी। हवे आ योजना अनुसार एक प्रस्त मात्र डांगर लई देश दिशावर में भ्रमण करतो रह्यो। शक्ति कुमारे तेनी परीक्षा लेवानो विचार्यु। कावेरी नदी ने किनारे आवेली आ एक कुवागर आ एक कन्याने जुए छे अने परीक्षा लेवानो विचार्यु।
ज्योति कन्या मात्र एक किलो डांगर माथी विविध वानगी तैयार करीने ते भोजन थी प्रसन्न ने संतुष्ट करी सके ने तो आ कन्या साथे आपणे विवाह करवो आवो आ मतलब कि आ शक्ति कुमार पोताना मनोमन नक्की करे छे अने पछी कन्या ने जणावा लाग्या। हाँ तो बीजी विवरणात्मक नोंध आवी आपी छे बेटा कि गुणवती कन्यानुं आव्युं छे। शक्ति कुमारे जी परीक्षा लेवानुं नक्की कर्युं ए अनुसार आ गुणवान कन्या शुं आयोजन करे छे એ વિશે અહીંયા લખવાનું છે પ્રસ્તાવના રૂપે તો પેલું લખવાનું પાઠનું નામ છે એમાંથી આ ગુણવતી કન્યાનો પત્ર આવે છે બરાબર શક્તિકુમારે ગુણવતી કન્યાને માત્ર એક પ્રસ્ત ડાંગર આપીને તેમાંથી વિવિધ વાનગીઓ બનાવીને ભોજન તૈયાર કરવા કહે છે એ કન્યાએ પહેલાં ડાંગરને તડકામાં તપાવી દીધી પછી એને સમતળ અને ચોખ્ખી જમીન પર એને ખાંડે છે તેમાંથી ફોતરા કુશકી અલગ કરે છે ચોખા અલગ કરે છે કે કુશકી અલગ કરે છે પછી ડાંગરના ફોતરા સોનીને ત્યાં વેચીને એમાંથી જે ધન મળ્યું એના લાકડા ખરીદી લાવે છે લાકડા આવ્યા બાદ ચોખા રાંધવા માટે મૂકે છે ચોખા રંધાઈ ગયા બાદ એ લાકડાને બુજાવી જે કોલસા મળે છે આ કોલસા પાણીથી ઠાળીને એ કોલસા જરૂરિયાતવાળાને વેચીને એમાંથી જે ધન મળ્યુંને એમાંથી શાક ઘી દહીં અને તેલ વગેરે વસ્તુ ખરીદી આમ તેને વિવિધ વાનગી બનાવી બરાબર તો આ પાંચમા પાઠની અંદર આ બે વિવરણાત્મક નોંધમાંથી એકાદ નોંધ ચોક્કસપણે આવે એવી શક્યતાઓ છે તૈયારી કરતા રહેશો બરાબર ને ઓકે હવે છઠ્ઠો પાઠ છે બેટા છઠ્ઠા પાઠના આ જે સંસ્કૃત પ્રશ્નો છે આ સંસ્કૃત પ્રશ્નોની અંદર પહેલો પ્રશ્ન છે બેટા એવું કે ગુરુ કુત્ર વર્તમાન આસીત ગુરુ કુત્ર વર્તમાન આસીત ગુરુ ક્યાં ફરતા હતા તો ગુરુ ગંગા તીરે વર્તમાન આસીત ગુરુ ગંગા તીરે વર્તમાન આસીત ગુરુ કમ ઉપદિશતે ગુરુ કોને ઉપદેશ આપે છે તો ગુરુ શિષ્યમ ઉપદિશતિ વિભક્તિમાં ખાસ ધ્યાન આપજો વિભક્તિ બદલાયેલી ના હોવી જ જોઈએ ગુરુ શિષ્યમ ઉપદિશતિ પ્રવાહરૂપે પરિવારે કિમ વહતે તો પ્રવાહરૂપે પરિવારે સ્નેહરૂપમ જલમ વહતી સ્નેહરૂપમ જલમ વહતી આ ઉપરાંત એકાદ બે સંસ્કૃત પ્રશ્નો બાકી છે એ તમારે ટેક્સ્ટબુકમાં જોઈને તૈયારી કરશો એના પછી ગુજરાતી પ્રશ્નો અહીંયા આપેલા છે આ ગુજરાતી પ્રશ્નોની અંદર સાચું સુખ મેળવવા માટે કોણ યોગ્ય નથી જે માણસો પોતાની શક્તિનું અતિક્રમણ કરીને સામાજિક વ્યવહારો કરે છે તેઓ વધુ પડતા ભારને કારણે ડૂબી જાય છે ડૂબેલો માણસ સુખમય સંસાર સાગરમાં પહોંચી શકતો નથી અર્થાત તેવો માણસ સાચું સુખ મેળવવા માટે યોગ્ય હોતો નથી લેખકે મનુષ્યોને કાષ્ટખંડ જેવા શા માટે કહ્યા છે લેખક બધા મનુષ્યોને કાષ્ટખંડો જેવા કહ્યા છે કારણ કે આપણું જીવન એક નદી છે પરિવાર એ પ્રવાહરૂપ છે તેમાં સ્નેહરૂપે પાણી વહે છે પોતાના પરિવારમાં જીવન જીવતા આપણે જો ચાર વિધનો ન આવે ને આપણા જીવનમાં તો સુખથી ભરપૂર સંસારરૂપી સમુદ્રમાં પહોંચી શકીએ છીએ પણ આ ચાર પ્રકારના વિધનો જો મનુષ્યના જીવનમાં ન આવે તો એટલા માટે લાકડાના ટુકડા સમાન કહ્યા છે સમુદ્ર સુધી જવામાં લાકડાના ટુકડાને કયા કયા વિધનો આવી શકે છે બરાબર પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે પૂછાય એવો છે કે કાષ્ટખંડ સમુદ્ર તરફ વહેતો હોય ત્યારે પહેલું વિધ્ન કાંઠા પરનું જોડાણ હોય છે બીજું ભાર વધારે હોવાને કારણે પાણીમાં ડૂબી જવાની શક્યતાઓ હોય છે ત્રીજું વિધ્ન પાણીમાંના વમળમાં ફસાવાનું વિધ્ન હોય છે અને ચોથું નદીના પાણીથી વિખૂટા પડવું
आ चार मुख्य विद्नों आवेला होय छे। आवर्तपात नामना विद्नने समझाओ, अहीं आवुं छे आवर्तपात नामना विद्नने समझाओ। तो आवर्तपात एटले पाणीना वमळमां फसावू। ते बेटा मैं तमने पाट चलावे समय कह्युं हतुं के एक सधे एक बाल्टी के एक डोल भरीने पाणी जरे आपणे ढोळी दईए ने अने बाथरूममां होईए अने जे पाणी जतुं होय ऊंडू पाणी जतुं होय ने तो गोड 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 आम गुवारा जेवुं लागे छे तो एने पाणीनो वमळ कहेवाय। तो पाणीना वमळमां फसावू काष्ठखंडને સમુદ્ર સુધી પહોંચવામાં આ ચાર વિદ્નોમાંનું આ એક બહુ મોટું વિદ્ન છે કે કાષ્ઠખંડ વમળમાં ફસાઈ જાય ને તો નષ્ટ થઈ જાય અને સમુદ્ર સુધી પહોંચી ન શકે। કાષ્ઠખંડ જેવા મનુષ્યો જો સુખરૂપી સંસાર સાગરમાં પહોંચવા ઈચ્છતા હોય તો તેમણે પણ આવર્તપાતનો સામનો કરવાનો હોય છે। તેમણે પણ આવર્તપાત નામના વિદ્નનો સામનો ચોક્કસપણે કરવાનો હોય છે, બરાબર। આ બે વિવરણાત્મક નોંધ છે, સંસ્કૃત પ્રશ્નો છે બેટા, સોરી આ ગુજરાતી પ્રશ્નો છે। આવર્તપાત નામનો વિદ્ન સમજાવો, આ પ્રશ્નને ક્યારેક ક્યારેક વિવરણાત્મક નોંધ તરીકે પણ પૂછવામાં આવે છે તો તમારે એ વ્યવસ્થિત લખવાનું રહેશે। ઓકે, હવે છેલ્લો પાઠ છે બેટા નવમો ગદ્ય પાઠ। આ નવમો જે પાઠ છે, આ નવમા પાઠની અંદર સંસ્કૃત જે પ્રશ્નો આપેલા છે એક થોડું તમને કહેવા કહેવું તો પાઠ નંબર 2, 5 અને 6 ત્રણમાંથી અનુવાદ આવવાની શક્યતાઓ ખરી, બીજા પાઠમાંથી ઘટનાક્રમ પ્રમાણે વાક્યોને ગોઠવો। આવો એક પ્રશ્ન આવે છે બેટા, જુદા જુદા વાક્યો આપેલા હોય, 4 કે 5 વાક્યો છે અને યોગ્ય આડાવર હશે એને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે, એ બીજા પાઠમાંથી છે સ્વાધ્યાયમાં એની તૈયારી કરશો। પાંચમા અને છઠ્ઠા પાઠ અને બીજા પાઠમાંથી અનુવાદ આવી શકે એમ, નવમામાંથી અનુવાદ નહીં આવે, સંસ્કૃત ગુજરાતી પ્રશ્નો વિવરણાત્મક નોંધ આવી શકે, બરાબર। એટલે એ રીતની તૈયારી કરતા રહેશો ચાલુમાં। ક્રોધ બુદ્ધયઃ કથમ પશ્યતિ, તો કૃત બુદ્ધયઃ વિશુદયઃ દિયા અસતઃ સતુવા સર્વાન અર્થાન પશ્યંતિ, ધર્મ ક્રોધયો એકત્ર વૃત્તિ કી દૃશ્ય, ધર્મ ક્રોધયો એકત્ર વૃત્તિ કી દૃશ્ય। તો ધર્મ ક્રોધયો એકત્ર વૃત્તિ પૈ પાવકો ઇવ નિસર્ગ વિરોધીની અસ્તિ, પૈ પાવકો ઇવ નિસર્ગ વિરોધીની અસ્તિ, કોપ કલુષિતા મતિ કિમ ન વિમૃશતિ, તો કોપ કલુષિતા મતિ કાર્યમ અકાર્યમ વા ન વિમૃશતિ, મૌનિવેશસ્ય કા અનુચિતા, તો મૌનિવેશસ્ય હરિયષ્ટિ ઇવ ચિત્તવૃત્તા ચિત્ત વૃત્ત મુક્તા ચિત્તવૃત્તિ ખલુ અનુચિતા। પાંચમો પ્રશ્ન આવ્યો છે કે ક્રોધાંતસ્ય કિમ અંધકારી ભવતિ, તો ક્રોધાંતસ્ય વિદ્યા અંધકારી ભવતિ, કિમ અંધકારી ભવતિ વિદ્યા અંધકારી ભવતિ, દુર્વાસાહ કીદૃશેન ચિત્સા તાપસા કલ્પમ વહસિ, દુર્વાસાહ શૈલુષ ઇવ વૃથા વહસિ કૃત્રિમ ઉપશૂન્યન ચિત્સા તાપસા કલ્પમ। એના પછી ગુજરાતી પ્રશ્ન અહીંયા બેટા છે કે દુર્વાસાએ કોને સાપ આપ્યો શા માટે, ગુજરાતીમાં તો તમને બહુ સરસ જવાબ આવડતા જ હશે કે પિતામહ બ્રહ્માજીની સભામાં દુર્વાસા સામવેદના મંત્રનું ગાન કરતા હતા ત્યારે તે બીજા એક મુનિ સાથે ઝઘડી પડ્યા અને પછી એ મંત્ર ગાન કરવા લાગ્યા। હવે આ જે મંત્ર ગાન કરવા લાગ્યા એમાં કંઈક ભૂલ થઈ ગઈ એમ, આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું ભૂલ થયેલી જોઈ। દુર્વાસા આ જોઈને ક્રોધિત થયા અને દેવી સરસ્વતીને મૃત્યુલોકમાં અવતરવાનો શ્રાપ આપે
છે બરાબર કેવો શ્રાપ આવે છે મૃત્યુ લોકમાં અવતરવાનો શ્રાપ આપે છે ધર્મ અને ક્રોધનું સાથે હોવું તે કોના સમાન છે તો ધર્મ અને ક્રોધનું સાથે હોવું તે પાણી અને આગ સમાન છે જેમ પાણી અને આગ એક સાથે ના હોય ને એમ ધર્મ અને ક્રોધ એક સાથે ક્યારે પણ હોવો જોઈએ નહીં ધર્મ સાથે ક્રોધનું હોવું એ સ્વભાવની એક વિરુદ્ધ છે આમ પાણી અને આગ સાથે હોય તો નિસર્ગ વિરોધીની બાબત અહીંયા ગણવામાં આવેલી છે બ્રહ્મા દુર્વાસાને નોટ સાથે કેમ સરખાવે છે તો નોટ મનથી અશાંત હોય ત્યારે પણ કૃત્રિમ રીતે તપસ્વીનો વેશ ધારણ કરીને એનો અભિનય કરે છે તેમ દુર્વાસા મુનિ વેશમાં હોય ત્યારે સદાચારવાળા હોવા જોઈએ પણ તેવો સદાચાર રહિત મનોવૃત્તિ ધરાવનાર કૃત્રિમ તપસ્વી જેવી ભૂમિકા ભજવી રહ્યા હોય છે આ કારણે બ્રહ્મા દુર્વાસાને નોટ સાથે સરખાવી રહ્યા છે દુર્વાસાના જટાવલકલ કોના જેવા છે અને શા માટે તો દુર્વાસાના જટાવલકલ એક મુનિને છાજે તેવા લોકોને છાતા મતલબ કે શાંતિ આપનારા નથી તે લોકોનો વિનાશ કરનાર ઝેરના ઝાડ જેવા બની ગયા છે દુર્વાસાના મુનિવેશની હારમાળા જેવી સદાચાર રહિત મનોવૃત્તિ એક અનુચિત છે દુર્વાસા મુનિએ માત્ર વેશ ધારણ કર્યું છે ભગવો ધારણ કર્યું છે દાઢી અને વાળ પણ વધાર્યા છે પણ એ મુનિ જેવી એક હૃદયની ભાવના એમનામાં હજુ છે નહીં અહીંયા કહેવાનો ભાવાર્થ દેવું છે આગળનો પ્રશ્ન છે બ્રહ્મા ક્ષમા અંગે શું કહે છે તો બ્રહ્માજી દુર્વાસા મુનિને કહે છે કે ક્ષમા સર્વ પ્રકારની સમસ્યાઓનું એક મૂળ છે અન્યના દોષ જોવામાં નિપુણ દૃષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ તમારી પોતાના દોષને જોઈ શકતી નથી મહાન તપના ભારને વહન કરનારી શક્તિ અને બીજાના દોષ જોવાને વૃત્તિ વચ્ચે ઘણું મોટું અંતર હોય છે અતિશય રોષે ભરાયેલો માણસ આંખો હોવા છતાં આંધળો માનવામાં આવે છે મતલબ કે ક્રોધ ક્યારે સારો નહીં ટૂંકમાં કહેવાનો ભાવાર્થ આ છે બેટા ઓકે ચાલો આટલા ગુજરાતી પ્રશ્નો જોયા બાદ અહીંયા વિવરણાત્મક નોંધ આપેલી છે આ વિવરણાત્મક નોંધ એમ કહેવાય કે આ વિવરણાત્મક નોંધ ઘણી વાર પરીક્ષામાં પૂછાતી હોય છે કે ક્રોધની શારીરિક અસરો માણસને જ્યારે ક્રોધ આવે માણસને જ્યારે ગુસ્સો આવે ને તો એનામાં શારીરિક પરિવર્તન શું આવે છે એની અહીંયા વાત કરીશ તો ક્રોધ એવો એક મનોવિકાર છે કે જેનાથી બુદ્ધિશાળી પુરુષનું ની બુદ્ધિ પણ મલિન થઈ જાય છે એ માણસ કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય શું કરવા જેવું છે શું નથી કરવા જેવું આ બંને કર્મોને સ્વરૂપ સમજી શકતો નથી સાચું કે ખોટું શું છે આ બંનેનું સ્વરૂપ નથી સમજી શકતો તે કિમ કર્તવ્યમ વિમૂઢઃ શું કરવું એમ બની જાય છે શું કરવું ન કરવું આ બંનેમાં ફસાઈ જાય છે ગુસ્સે થયેલાની પ્રથમ તો વિદ્યા નાશ પામે છે એની આંખોની પાપણે તણાવા લાગે છે પહેલાં આસક્તિ અને પછી લાલાસ ઇન્દ્રિયો પર હુમલો કરે છે ક્રોધ કરનારનું તપ ઓગળી જાય છે અને પછી પરસેવો વહેવા લાગે છે ક્રોધી વ્યક્તિની અપકીર્તિ પણ થતી હોય છે જ્યારે તે ક્રોધ કરે છે ત્યારે તેનો અધર નીચેનો આહોટ ફડકે છે અને શરીરના અંગો કાંપવા લાગે છે તમે જુઓ કે ગુસ્સો તમે પણ આવું અનુભવ્યું હશે બેટા
बहु गुस्सा आयो तार हू आँखों पोरी थी जाम के लगा दाँत कर एम कर आम गुस्से में हू के फोट फोट पीड़िया आ बदा गुस्सा ने एक शारीरिक परिवर्तन है केटलाक ना आम भड़के आम बराबर ना गुस्सा हो तो आम भड़के बहुत बहु गुस्सा हो तो दीवालों में हाथ मारे बधुँ फेंके फेंक करे आ एक प्रकार गुस्सो है गुस्सा ने कारण आ बधुँ अपना में चेन्ज आए से परिवर्तन आए से एटले कहेवानो भावार्थ अहींया छे कि बेटा बहु गुस्सो क्यारे करवो नहीं। गुस्सो ए आपणा शरीर माटे एक नुकसानकारक छे। गुस्सामां आपणे शुं करीए छीए आपणने खबर होती नथी, पण आपणो गुस्सो ज्यारे शांत पड़े ने त्यारे आपणने खबर लगे कि गुस्सामां गुस्सामां आ मेची करी नाख्यो ने ए खरेखर बहु ખોટું કરશે, એ ત્યારે આપણે પસ્તાવવું પડે છે। તો આવું ન પસ્તાવવું પડે એટલા માટે આપણે ગુસ્સા ઉપર કંટ્રોલ રાખવો કે ક્યારે બહુ વધારે પડતું આપણે ગુસ્સે નહીં થઈ જવું, બરાબર। આગળની વિવરણાત્મક નોંધ છે કે બ્રહ્માનો દુર્વાસાને ઠપકો, તો દુર્વાસા મુનિએ દેવી સરસ્વતીને આપેલા શ્રાપનો હર્ષચરિતના પ્રથમ ઉચ્છવાસમાં કવિવર બાણભટ્ટે ઉલ્લેખ કર્યો છે, અને પછી બ્રહ્માજીએ દુર્વાસાને આપેલા ઠપકાની વાત કરીને બ્રહ્માજીની સભામાં દુર્વાસા મુનિ સામવેદના મંત્રોનું ગાન કરતા હતા ત્યારે તેઓ અન્ય મુનિ સાથે ઝઘડી પડ્યા અને સામગાનમાં તેમને ભૂલ થઈ, આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું। આ જોઈને દુર્વાસા ક્રોધવશ થઈને સરસ્વતીને શ્રાપ આપી બેઠા। બ્રહ્માજીએ દુર્વાસાને કઠોર શબ્દોમાં ઠપકો આપતા કહ્યું કે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનું મૂળ છે। તેમણે દુર્વાસાને કહ્યું કે બીજાના દોષમાં દોષ જોવામાં નિપુણ દ્રષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ પોતાના દોષને જોવામાં અસમર્થ હોય છે। અંત્યંત રોષે ભરાયેલો માણસ આંખો હોવા છતાં આંધળો જ રહે છે, બરાબર। તો આમ આ આજના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે પાઠ નંબર 2, પાઠ નંબર 5, પાઠ નંબર 6 અને પાઠ નંબર 9 આ 4 ગદ્ય પાઠોનો સંસ્કૃત ગુજરાતી પ્રશ્નો અને વિવરણાત્મક નોંધ આ 3 બાબતોનું રિવિઝન કર્યું। 4 પાઠનું ભાષાંતર અનુવાદનું અહીંયા રિવિઝન કર્યું નથી, અનુવાદ એ તમારી જાતે તૈયારી કરવી। 3 પાઠની હિટ આપું છું તમને, 2, 5 અને 6। 9મો પાઠ અનુવાદ માટે તૈયારી નહીં કરો તો ચાલશે, પણ આ 3 પાઠમાંથી અનુવાદની તૈયારી કરશો। એમાંથી ઓપ્શનમાં પૂછાશે, ગદ્યાનુવાદમાં 4 માર્ક્સનો જે ગદ્યાનુવાદ છે એ ઓપ્શનમાં હશે। પછી ગુજરાતી સંસ્કૃત પ્રશ્નો છે એ પણ આ 4 પાઠમાંથી આવશે। વિવરણાત્મક નોંધ છે અને બીજું છેલ્લા સેક્શનમાં વાક્યોને ઘટનાક્રમ મુજબ ગોઠવવા એ પણ બીજા 2, 5, 6 આ 3 પાઠમાંથી આવશે। તો તૈયારી કરતા રહેશો, બરાબર। વિડીયોને શાંતિથી જોજો, સમજશો, જે પણ કન્ફ્યુઝ હોય તકલીફ લાગે તો મને રૂબરૂ ફોન કરીને પણ મતલબ કે પૂછવાની છૂટ છે, સારી રીતે તૈયારી કરશો, બરાબર। એવી શુભેચ્છા સહ અસ્તુ, જય હિન્દ।